Good morning, students. Welcome. Today we are going to start the new chapter, chapter number 5, Continuity and Differentiability. This chapter is very important for your standard 12th. This chapter is the related chapter to the standard 11, chapter number 13, limits and derivatives. એના કોન્સેપ્ટ્સ આપણા ચેપ્ટર્સના ફર્સ્ટ પોર્શન જે કન્ટિન્યુટીને રિલેટેડ છે એમાં લિમિટ્સના ટોટલ કોન્સેપ્ટ્સ યુઝ થવાના છે. એટલે બે પાર્ટમાં ચેપ્ટર ડિવાઈડ થયેલું છે. ફર્સ્ટ પાર્ટ ઇઝ કન્ટિન્યુટી, ધેટ મીન્સ કન્ટિન્યુઅસ ફંક્શનને રિલેટેડ કોન્સેપ્ટ આવશે. And second part is differentiability. એમાં derivatives એટલે કે differentiations ને related આપણે concepts discuss કરવાના છે. Okay. So in this lecture we are going to start the first topic, continuity. First topic આપણે start કરવાના છે continuity. ચલો continuity શું છે એ ટોપિકમાં શું સમજવાનું છે, બરાબર, એ આપણે ડિસ્કસ કરીએ. તો ફર્સ્ટ ટોપિક આપણે સ્ટાર્ટ કરી લઈએ. ધ ફર્સ્ટ ટોપિક ઇઝ કન્ટિન્યુઅસ ફંક્શન. Continuous function. What do you mean by continuous function? So let us, I am explaining some important definition of continuous function at particular point, and we will discuss by some example also. અને આપણે થોડાક આપણા ટેક્સ્ટ બુક ના એક્ઝામ્પલ સાથે ડિસ્કસ કરવાના છીએ. Let us say a function defined on R. કોઈ એક ફંક્શન ડિફાઇન છે on R, બરાબર. તો એ ફંક્શન માટે ડેફિનેશન લખું છું કન્ટિન્યુઅસ ક્યારે થાય, કેવી રીતે ચેક થાય, what is the conditions, એ બધું જ આપણે ડિસ્કસ કરવું છે. તો a function f of x is said to be continuous at point x equals to a if the condition is here limit x tends to a minus f of x, which is equals to limit x tends to a plus f of x, and which is also equals to f of a, or the second definition is also here. એ આમ તો અલગ નથી બેટા, બંને સેમ જ છે. હું ડિટેલ્સ માં એક્સપ્લેન કરું એટલે ક્લિયર થશે. or limit x tends to a, f of x equals to f of a. Now see what is the definition, and the definition says, what's definition says એ આપણે ડિસ્કસ કરીએ. Here a function f of x is said to be continuous at point x equals to a. કોઈ એક ફંક્શન છે, બરાબર, એ કન્ટિન્યુઅસ ક્યારે કહેવાય? તો કોઈ ફંક્શન કન્ટિન્યુઅસ છે એવું ક્યારે કહેવાય? તો સિમ્પલ ડેફિનેશન, જો તમે એ ફંક્શનનો ગ્રાફ ડ્રો કરો, ગ્રાફ ડ્રો કરતી વખતે તમે પેન લિફ્ટ કર્યા વગર ગ્રાફ ડ્રો કરી શકો. વિધાઉટ લિફ્ટિંગ અ પેન ઉઠાયા વગર તમે ગ્રાફ ડ્રો કરી શકતા હોય, that means that function is known as continuous function. but જો વારે ઘડીએ તમારે પેન લિફ્ટ કરવી પડતી હોય, વારે ઘડીએ ઉઠાઈને પેન બીજી જગ્યાએ મૂકવી પડતી હોય, તો જ્યાંથી તમે પેન ઉઠાઈને ત્યાં એ ફંક્શન કન્ટિન્યુઅસ કહેવાય નહીં. બટ જ્યાં તમે કન્ટિન્યુઅસ ડ્રો કરી શકતા હોય એટલા પોર્શનમાં કન્ટિન્યુઅસ કહેવાય પાછું. ઓકે, સારું. હવે અત્યારે હાલ આપણે એક પર્ટિક્યુલર પોઈન્ટની જ વાત કરીએ, બરાબર, પછી ડોમેઇન આખા એના પછીની વાત કરીએ.
અત્યારે હાલ પર્ટિક્યુલર પોઈન્ટ માટે વાત કરીએ તો ફંક્શન ઇઝ સેડ ટુ બી કન્ટિન્યુઅસ એટ x ઇક્વલ્સ ટુ a. કોઈ એક પોઈન્ટ છે ત્યાં ફંક્શન કન્ટિન્યુઅસ છે એવું ક્યારે કહેવાય? તો સમજો બેટા, ધીસ ઇઝ પોઈન્ટ a. આ પોઈન્ટ a ની લેફ્ટ હેન્ડ સાઈડ માટે એટલે કે લિમિટ x ટેન્ડ્સ ટુ a માઈનસ, લિમિટ કેમ લખી છે સમજાવું છું. a ની લેફ્ટ સાઈડ ના જે x છે એ x માટે f of x ની વેલ્યુ તમને ઓબ્ટેન થવી જોઈએ. શું થવું જોઈએ બેટા? for x less than a, f of x must be obtained. બરાબર, f of x must be exist. Same way for the right hand side of a, means for x greater than a, f of x also exist. f of x must be exist. લેફ્ટ હેન્ડ સાઈડ માટે બી એક્ઝિસ્ટ થવું જોઈએ, રાઈટ હેન્ડ સાઈડ માટે પણ એક્ઝિસ્ટ થવું છે. as well as f of a must be exist. f of a also exist. અને f of a ની વેલ્યુ પણ એક્ઝિસ્ટ થવી જોઈએ. આ ત્રણેય વેલ્યુ એક્ઝિસ્ટ થવાની સાથે સાથે ઇક્વલ પણ હોવી જોઈએ. આ ત્રણેય વેલ્યુ ખાલી એક્ઝિસ્ટ થવાથી આપણું કામ પૂરું થતું નથી. એ ત્રણેય વેલ્યુ કેવી હોવી જોઈએ પાછી બેટા? ઇક્વલ પણ હોવી જોઈએ. તો એ ત્રણેય વેલ્યુ ઇક્વલ થઈ જાય તો એ ફંક્શન કન્ટિન્યુઅસ કહેવાય. અધરવાઇઝ ઇટ ઇઝ નોટ સેડ ટુ બી કન્ટિન્યુઅસ. નહીં તો એને કન્ટિન્યુઅસ કહેવાય નહીં. ઓકે, લિમિટ કેમ લખી છે ને હવે સમજાવો. લિમિટનો મીનિંગ શું થાય? ચલો લિમિટ x ટેન્ડ્સ ટુ a માઈનસ નો મીનિંગ સમજીએ. તો આ a પોઈન્ટ છે, એની લેફ્ટ હેન્ડ સાઈડના x નું ડિસ્કશન, મતલબ x લેસ ધેન a ખરા, બટ વેરી નિયરર ટુ a. બહુ દૂરના એનું ડિસ્કશન નથી કરવાનું. આપણે બહુ દૂર નથી જવાનું બેટા, આપણે નજીકના a નું જ ડિસ્કશન કરવાનું છે. a ની નજીકના x નું ડિસ્કશન કરવાનું છે. વધારે દૂર જવાની જરૂર નથી. એટલે માની લો કે a ની વેલ્યુ 2 હોય તો આપણે 1.9999 1.99998 આવા ડિસ્કશન કરવાનું છે. આવા x ની વાત કરવાની જે a ની નજીક હોય, a થી નાના હોય, લેસ ધેન a બટ નિયરર ટુ a, એટલે લિમિટ લખી છે. બહુ દૂરનાની વાત કરવાની નથી. દૂર તો જે થવું એ થાય, નજીકનું કન્ટિન્યુઅસ ડ્રો થઈ શકવું જોઈએ. નાનો પોર્શન થાય તો એમ હતું નથી, પણ એ કન્ટિન્યુઅસ તો કહેવાય ને. સીધું ડ્રો થાય ને વિધાઉટ લિફ્ટિંગ પેન, મતલબ એટલા પોર્શનમાં એ કન્ટિન્યુઅસ. આપણે તો એક પર્ટિક્યુલર પોઈન્ટ આગળ જ જોવું છે. તો માની લો કે આ પોઈન્ટ a છે, એની આજુબાજુ આ બાજુ કંઈક વેલ્યુ મળતી હશે. પોઈન્ટ a ની આગળ બી વેલ્યુ મળે અને રાઈટ સાઈડના બી વેલ્યુ મળે, મતલબ કે રાઈટ લેન્થ લિમિટ બી એક્ઝિસ્ટ થાય. તો આ પોઈન્ટ a ની લેફ્ટ સાઈડમાં વેલ્યુ મળી, રાઈટ સાઈડમાં વેલ્યુ મળી અને f of a ની વેલ્યુ, આ ત્રણે વેલ્યુ એઝ્યુમ કરો કે ઇક્વલ થઈ ગઈ તો આ ફંક્શન કન્ટિન્યુઅસ કહેવાય એટ x equals to a. બહુ સિમ્પલ વાત, બહુ સિમ્પલ વાત. બહુ ખબર પડી બેટા? ચલો હવે યાદ કરો 11th માં લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ એક્ઝિસ્ટ થાય અને બંને ઇક્વલ હોય તો લિમિટ x ટેન્ડ્સ ટુ a f of x એક્ઝિસ્ટ એવું લખતા હતા. યસ, તો આ બંનેની જગ્યાએ આ કોમન લખીએ તો પણ ચાલે. અને તમને યાદ હશે ઘણા બધા સમ્સમાં આપણે લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ કેલ્ક્યુલેટ કરીને સોલ્વ કરતા હતા. ઘણા બધા સમ્સમાં ડાયરેક્ટ આ લિમિટ જ સોલ્વ કરતા હતા. તો ક્યારે લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ ડિસ્કસ કરવાની અને ક્યારે આ ફોર્મ્યુલા યુઝ કરવાનો, એટલે કે આ બંનેમાંથી કઈ ડેફિનેશન યુઝ કરવાની for checking the continuous function, whether the function is continuous at point x equals to a or not. એ આપણે ચેક કરવા માટે આ બંનેમાંથી એક કન્ડિશનનો યુઝ કરવો પડશે. જો આ ત્રણે ઇક્વલ થાય તો કન્ટિન્યુઅસ, આ બે ઇક્વલ થાય તો કન્ટિન્યુઅસ, બટ આ ક્યારે ને આ ક્યારે? હું શાંતિથી સમજાવી દઉં છું. આ ક્યારે યુઝ કરવાનું? તો જ્યારે લેફ્ટ હેન્ડ સાઈડ માટે ફંક્શન અલગ હોય, રાઈટ હેન્ડ સાઈડ માટે ફંક્શન અલગ હોય, ત્યારે આ યુઝ કરવાનું. લેફ્ટ હેન્ડ સાઈડ માટે અને રાઈટ હેન્ડ સાઈડ માટે ફંક્શન વેરી ના થતું હોય, સેમ જ હોય, તો પછી આ બંને અલગ અલગ કરવાની જરૂર નથી. ડાયરેક્ટ આ યુઝ કરો, ડાયરેક્ટ આટલું જ કેલ્ક્યુલેશન કરો. લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ ની કોઈ જરૂરત નથી. ખ્યાલ આવી ગયો બેટા? સારું, થોડા
આપણે ટેક્સ્ટબુકના એક્ઝામ્પલ સાથે વાત કરીએ તો એક્સરસાઇઝ 5.1 એનો ક્વેશ્ચન નંબર 1 જુઓ. લેટ અસ ડિસ્કસ ધ એક્સરસાઇઝ 5.1 ક્વેશ્ચન નંબર 1. ચલો, પ્રૂવ ધેટ, આખો ક્વેશ્ચન આવો આપેલો છે, પ્રૂવ ધેટ the function f of x equals to, શું ક્વેશ્ચન છે? પ્રૂવ ધેટ the function f of x equals to, function શું આપ્યું બેટા? f of x equals to 5x minus 3 is continuous function, is continuous at x equals to 0. એક પોઈન્ટ આગળ નથી ચેક કરવાનું, બીજા બે પોઈન્ટ હજુ આપ્યા જો, at x equals to -3 and at x equals to 5 also. मतलब ત્રણ પોઈન્ટ આગળ આપણે ચેક કરવાનું છે. કઈ વાંધો નહીં, પહેલા આપણે આ પોઈન્ટ આગળ કરીએ, પછી આ પોઈન્ટ આગળ અને પછી આ પોઈન્ટ આગળ, તમે જાતે કરશો. ઓકે, તો પહેલો પોઈન્ટ at x equals to 0. ચલો, at x equals to 0 આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. વાત કરીએ આ બંનેમાંથી કયું લોજિક યુઝ કરશો? તો સિમ્પલ, 0 ની લેફ્ટ સાઈડ માટે ફંક્શન, રાઈટ હેન્ડ સાઈડ માટે ફંક્શન, ડિફરન્ટ છે કે સેમ છે? તો કે we say that the function is same for the left hand side as well as right hand side, therefore we can use this definition. તો આપણે આ ડેફિનેશન યુઝ કરી શકીએ. therefore use this definition and find the value. So use this definition, we have to find limit x tends to a ની જગ્યાએ બેટા શું? 0. limit x tends to 0 f of x equals to, ચલો, f of x, what is f of x? તો f of x ની વેલ્યુ મૂકી દો બેટા, 5x minus 3. the limit x tends to 0 5x minus 3. ઓકે, ચલો x ની જગ્યાએ 0 મૂકી દો, મતલબ તમને શું મળશે? ડાયરેક્ટ લિમિટ મૂકવાથી આન્સર મળી જશે 5 into 0 minus 3 which can be written as -3. આવી ગયો? ચલો, એક આન્સર આવી ગયો. મેં કન્ટિન્યુઅસ આમ લાઈનમાં લખું છું, તમે આમ ઊભું પણ લખી શકો છો, કોઈ વાંધો નથી. ચલો, હજુ બીજું શું લખવાનું બેટા? f of a. તમે 11th માં f of a નતા ફાઇન્ડ આઉટ કરતા, તમે આટલે સુધીનું કામ કરતા હતા. આ f of a કન્ટિન્યુટી માટે વધારાનું ચેક કરવાનું આવે. તો ફાઇન્ડ f of a મતલબ f of 0. ચલો, f of 0, તો f of x માં x ની જગ્યાએ 0 મૂકી દો. that means 5 into 0 minus 3, answer is -3. now check, આનો આન્સર અને આનો આન્સર સેમ આવી ગયો કે યસ? તો here we can say that limit x tends to 0, here limit x tends to 0 f of x equals to f of 0, અને એનો બંનેનો આન્સર -3 આવી ગયો. આવી ગયો? that means we can say that f of x is which type of function? Continuous function. Okay, f of x is continuous function at x equals to 0. જો બધાને વિઝિબલ થતું હશે હવે. ઓકે, હવે ક્લિયર વિઝિબલ થઈ ગયું બેટા. therefore f of x is continuous function, f of x is continuous function at x equals to 0. શું કર્યું બેટા? ફરી એકવાર જોઈ લો, તમને હમણાં વિઝિબલ નહોતું, હવે ક્લિયર વિઝિબલ હશે. શું કર્યું છે? તો જો at x equals to 0 આપણે ડિસ્કસ કરવાનું. તો ફંક્શનની લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ ડિસ્કસ કરવાની જરૂર નથી, બીકોઝ એક જ ફંક્શન છે, અને એક જ ફંક્શન છે એટલે આપણે ડાયરેક્ટલી આ ડેફિનેશન યુઝ કરી શકીએ. યસ, તો લિમિટ x ટેન્ડ્સ ટુ a ની જગ્યાએ 0 f of x. ચલો મૂકી દો, ફંક્શનની વેલ્યુ f of x ની એક જ વેલ્યુ 5x - 3. ડાયરેક્ટ લિમિટનો ક્વેશ્ચન, આન્સર આવી ગયો -3. સેમ વે find f of 0 also. તો f of 0 પણ આપણે ફાઇન્ડ આઉટ કરવું પડશે. તો f of 0 એટલે x ની જગ્યાએ 0 મૂકો.
તો 5 into 0 minus 3 આન્સર આવી ગયો -3. સેમ વે જોઈ લો, આ આન્સર -3, આ આન્સર -3, મતલબ આ ઇક્વલ થઈ ગયું. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 f of x equals to f of 0. આન્સર શું આવ્યો બેટા? -3. That means we can say that f of x is which type of function? Continuous function at x equals to 0. Okay, હવે વાત કરીએ આપણે at x equals to કયા પોઈન્ટ આગળ? 3 પોઈન્ટ આગળ. બરાબર ને બેટા? ચલો તો at x equals to 3 ડિસ્કશન કરવા જઈએ. 3 નહીં, -3. ક્વેશ્ચનમાં -3 આપ્યું છે. બરાબર? તો at x equals to -3 ડિસ્કશન કરવા જઈએ. તો એની માટે મને એમ કહો બેટા, લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટનું કેલ્ક્યુલેશનની જરૂર ખરી? ના જરૂર હોય તો નહીં કરવાનું બેટા. તો at x equals to -3 ડિસ્કશન કરીએ. ચલો at x equals to -3, લેફ્ટ હેન્ડ લિમિટની જરૂર નહીં, રાઈટ હેન્ડ લિમિટની જરૂર નહીં, ડાયરેક્ટ લિમિટ કેલ્ક્યુલેટ કરી લો. તો લિમિટ x tends to -3 f of x. What is f of x beta? The f of x is given here. F of x is 5x minus 3. Put the value of x equals to -3. We will get answer. So I beta 5 into -3 -15 -3 -18. Answer I give -18. Same way calculate f of -3 also. F of a matlab f of -3. That means direct put the limit and get the answer, which is also -18. આવી ગયો. તો here શું લખાશે બેટા? here તમારે લખવાનું જરૂરી છે. લિમિટ x tends to -3 f of x equals to f of -3. શું આવી બેટા? limit x tends to -3 f of x equals to f of -3. એનો મતલબ કે f of x is which type of function? Continuous function. Which type of function beta? Continuous function at x equals to -3. Okay, same way beta at x equals to 5 તમે જાતે કરશો બેટા. તો એક કેલ્ક્યુલેશન તમને જાતે આપું છું. at x equals to 5 કન્ટિન્યુઅસ છે એવું ચેક કરવાનું છે. એ તમે જાતે કરશો અને કેલ્ક્યુલેશન કરી મને આન્સર આપશો. બરાબર છે બેટા? ચલો તો એ વસ્તુ જાતે સેલ્ફમાં આપું છું. ઈઝી છે, આવડી જશે, કોઈ વાંધો આવશે નહીં. ઓકે, ચલો સેકન્ડ ક્વેશ્ચન હું કરાવું છું. એક્સરસાઇઝ 5.1 ક્વેશ્ચન નંબર 2. See the question. શું છે બેટા? Examine the continuity of the function. Examine the continuity of the function the continuity of the function. કયું ફંક્શન છે બેટા? જોઈ લો. f of x equals to, the function is given here, 2x square minus 1 2x square minus 1 at x equals to which point? તો at x equals to 3 આપણે ડિસ્કસ કરવું છે. બરાબર? અહીંયા એક જ પોઈન્ટ આગળ ડિસ્કસ કરવાનું છે. ચલો તો આપણે ડિસ્કસ કરી લઈએ. at x equals to 3. at x equals to 3 ડિસ્કસ કરવા જતા રહીએ. ઓકે, ચલો મને એમ કહો બેટા, મારે આ ક્વેશ્ચનમાં લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટની જરૂર પડશે. ધેર ઇઝ નીડ ઓફ લેફ્ટ હેન્ડ લિમિટ ઓર રાઈટ હેન્ડ લિમિટ? નો, તમારે લેફ્ટ હેન્ડ લિમિટ કે રાઈટ હેન્ડ લિમિટની જરૂર નહીં પડે. કેમ? તો કે ફંક્શન્સ અલગ અલગ નથી બેટા, સેમ જ છે. તો ડાયરેક્ટ ખાલી એક જ લિમિટ કેલ્ક્યુલેટ કરવી પડશે. બે અલગ અલગ લિમિટ કેલ્ક્યુલેટ કરવાની જરૂર નથી. તો ડાયરેક્ટલી લિમિટ કેલ્ક્યુલેટ કરો. કઈ? લિમિટ x tends to 3f of x. What is f of x beta? The limit x tends to 3. f of x is 2x square minus 1. Question right. કઈ લિમિટ નો થયો બેટા? ડાયરેક્ટ લિમિટ મેથડ. અને ડાયરેક્ટ લિમિટ મેથડ નો આન્સર આવશે 17. ઓકે બેટા? તો આન્સર આવી ગયો 17. અને હવે f of 3 also કેલ્ક્યુલેટ કરો.
f of 3 માં પણ તમે x ની જગ્યાએ બેટા 3 મૂકી દેશો એટલે આન્સર એનો પણ 17 આવી ગયો. જોઈ લો લિમિટ નો આન્સર 17, f of 3 નો આન્સર 17, મતલબ શું લખશો તમને? તો here આપણે લખી દઈએ. શું લખાશે બેટા? here આપણી માટે ક્લિયર કટ દેખાય છે. શું લિમિટ x tends to 3 f of x equals to f of 3. Therefore f of x is which type of function beta? Continuous function at x equals to 3. At x equals to 3. બહુ જ ક્લિયર કટ વાત છે, કશું કરવાની જરૂર નથી. બહુ ઈઝી અને સારો ક્વેશ્ચન છે અને આવડે એવો ક્વેશ્ચન છે, કોઈ વાંધો આવશે નહીં. આના જેવા જ બે ક્વેશ્ચન, એક એક્ઝામ્પલ નંબર 1 અને બીજો એક્ઝામ્પલ નંબર 2, બંને તમારે જાતે કેલ્ક્યુલેટ કરવાના છે. એક્ઝામ્પલ 1 અને 2 બંને ક્વેશ્ચન સારી કઈ રીતે કરશો બેટા? તો તે જાતે આના જેવા જ ક્વેશ્ચન છે, આવડી જશે, નો પ્રોબ્લેમ. ઓકે, તો જોઈ લો આટલું અને આ બંને ક્વેશ્ચન જાતે કેલ્ક્યુલેટ કરી દો. Now see the next question, example number 3, which is important question. આ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બહુ સારો છે. જોઈએ ક્વેશ્ચનમાં શું છે. ડિસ્કસ ધ કન્ટિન્યુટી ઓફ ધી ફંક્શન. ફંક્શન આપ્યું છે f of x is equals to modulus x at x equals to 0. આપણે ડિસ્કસ કરવાનું છે. મારો ક્વેશ્ચન એ છે તમને બધાને કે આમાં લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ વાળું યુઝ કરશું કે આપણે હમણાં આગળના ક્વેશ્ચન્સમાં કર્યું એવું ડાયરેક્ટ કરીશું? તો યાદ કરો બેટા, ચેપ્ટર નંબર 13 સ્ટાન્ડર્ડ 11 લિમિટ્સ એન્ડ ડેરિવેટિવ, એમાં આ સ્પેશિયલ ફંક્શન્સના ટોપિકમાં એટલે કે આપણે 5th નંબરની મેથડ ડિસ્કસ કરી. એમાં મોડ્યુલસ ફંક્શન, ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન, લીસ્ટ ઇન્ટીજર ફંક્શન, આ બધા ફંક્શન્સને કેવા ટાઈપના ફંક્શન કીધા હતા? સ્પેશિયલ ફંક્શન્સ. અને સ્પેશિયલ ફંક્શન્સની લિમિટ કેલ્ક્યુલેટ કરવા માટે આપણે ઓલવેઝ શું યુઝ કરીએ છીએ? શું યુઝ કરીએ? તો કે લેફ્ટ હેન્ડ લિમિટ એન્ડ રાઈટ હેન્ડ લિમિટનો કોન્સેપ્ટ યુઝ કરીએ છીએ. તો here we have to also use the left hand limit and right hand limit concept. તો લેફ્ટ હેન્ડ લિમિટનો કોન્સેપ્ટ યુઝ કરીએ, રાઈટ હેન્ડ લિમિટનો કોન્સેપ્ટ યુઝ કરીએ, કેલ્ક્યુલેટ કરીએ. એમાં શું વાંધો છે? limit x tends to 0 minus f of x. What is f of x? Here limit x tends to 0 minus f of x તો તમારું મોડ્યુલસ x. હવે વાત યાદ કરો, મોડ્યુલસ x હોય એની લિમિટ, ડેરિવેશન, ઇન્ટિગ્રેશન કંઈ પણ ફાઇન્ડ આઉટ થાય નહીં. તો મોડ્યુલસ મારે રિમૂવ કરવું પડશે અને આ મોડ્યુલસ રિમૂવ કરવા માટે આપણી પાસે કન્ડિશન x tends to 0 minus, that means x less than 0. x less than 0 means modulus x equals to minus x. અંદરનો જે x છે એ નેગેટિવ છે તો મોડ્યુલસ રિમૂવ કરો એટલે માઇનસ x લખાય. તો લખી દો લિમિટ x tends to 0 minus મોડ્યુલસ x ની જગ્યાએ minus x. તો લિમિટ x tends to 0 minus minus x અને આનો ડાયરેક્ટ લિમિટ થી આન્સર આવી જશે 0. આ -0 લખો પછી 0 જ થઈ જાય, બરાબર? ચલો સેમ વે શું કેલ્ક્યુલેટ કરશું બેટા? રાઈટ હેન્ડ લિમિટ. વોટ ઇઝ રાઈટ હેન્ડ લિમિટ? તો લિમિટ x tends to 0 plus f of x equals to limit x tends to 0 plus f of x તો શું છે બેટા? મોડ્યુલસ x. બટ મોડ્યુલસ રિમૂવ કર્યા વગર આનો આન્સર મળે નહીં. ફોર રિમૂવિંગ ધ મોડ્યુલસ we have to take the condition x tends to 0 plus, that means x greater than 0. Therefore we can say that modulus x equals to x. તો પુટ કરી દો modulus x equals to x, we will get limit x tends to 0 plus x.
અને આનો આન્સર ડાયરેક્ટ લિમિટ થી મળી જશે 0. ડાયરેક્ટ લિમિટ થી શું આન્સર આવી ગયો બેટા 0. નાઉ સેમ વે તમને શું કેલ્ક્યુલેટ કરવું પડશે બેટા f of 0 also. f of 0 means modulus માં 0, answer is 0. જોયો લેફ્ટ હેન્ડ લિમિટ નો આન્સર 0, રાઈટ હેન્ડ લિમિટ નો આન્સર 0 and f of 0 equals to 0. So here limit x tends to 0 minus f of x, which is equals to limit x tends to 0 plus f of x, which is equals to f of 0. Therefore f of x is which type of function? Continuous function. मतलब modulus x continuous function થઈ ગયું at x equals to 0. ઓકે સારું હવે આ જ ક્વેશ્ચનમાં માની લો કે x equals to 0 ની જગ્યાએ at x equals to 1 પૂછે તો આ એક્સ્ટ્રા થયું આપણે એક્સ્ટ્રામાં કેલ્ક્યુલેશન કરીએ જોજો તો પણ લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ કેલ્ક્યુલેટ કરવી પડે કરી લઈએ બરાબર તો લેફ્ટ હેન્ડ લિમિટ x tends to 1 minus f of x. ચલો f of x ની જગ્યાએ મૂકી દઈએ આપણે મોડ્યુલસ x. હવે મોડ્યુલસ રિમૂવ કરવા માટે કન્ડિશન માટે x tends to 1 minus, that means x less than 1. અને યાદ કરો બેટા x less than 1 and પણ કેવા nearer to 1. x less than 1 but nearer to 1 એટલે 1 ની નજીકના છે મતલબ કે પોઝિટિવ કે નેગેટિવ તો કે પોઝિટિવ થાય આને આ રીતે લખાય 0 less than x less than 1 मतलब मॉड्यूलस x इक्वल्स टू x જ થાય માઈનસ x નહીં થાય બરાબર તો પછી મોડ્યુલસ રિમૂવ કરીને આન્સર લખીએ લિમિટ x ટેન્ડ્સ ટુ 1 માઈનસ x અને આની લિમિટનો આન્સર આવી ગયો 1. સેમ વે કેલ્ક્યુલેટ ધ રાઈટ હેન્ડ લિમિટ ઓલ્સો લિમિટ x ટેન્ડ્સ ટુ 1 પ્લસ f of x. what is f of x? મોડ્યુલસ x. that means ફરીથી મોડ્યુલસ રિમૂવ કરવાનો ક્વેશ્ચન આવ્યો તો ફરીથી કન્ડિશનનો યુઝ કરીએ. what is condition? x tends to 1 plus that means x greater than 1, that means modulus x can be written as x only. તો x લખાશે તો એ x લખી દો અને કેલ્ક્યુલેટ કરો તો therefore we are getting limit x tends to 1 plus x અને એની લિમિટનો આન્સર આવી જશે 1. ઓકે એન્ડ બીજું શું કેલ્ક્યુલેટ કરવાનું રહ્યું f of 1 નો આન્સર તો મોડ્યુલસમાં 1 નો આન્સર બી 1 જોઈ લો લેફ્ટ હેન્ડ લિમિટનો આન્સર રાઈટ હેન્ડ લિમિટનો આન્સર સેમ આવ્યો as well as f of 1 નો આન્સર પણ સેમ આવ્યો તો લિમિટ x tends to 1 minus f of x, limit x tends to 1 plus f of x and f of 1 all are equal. Therefore we can say that f of x is also continuous at x equals to 1 also. આ જ રીતે તમે કોઈ પણ વેલ્યુ માટે ચેક કરી શકો અને તમે કોઈ બી રિયલ નંબર માટે ચેક કરશો મોડ્યુલસ x એ ઓલવેઝ કન્ટિન્યુઅસ જ આવશે એ તમે જોઈ લેજો બરાબર છે બેટા સારું હવે એક એક્ઝામ્પલ 4 છે એક્ઝામ્પલ 4 આપણે ડિસ્કસ કરી લઈએ બરાબર એ પણ સારો ક્વેશ્ચન છે અને મજાનો ક્વેશ્ચન બરાબર નાનો અમથો ક્વેશ્ચન છે જો શું આપ્યું છે તમને so that the function f given by તમને ફંક્શન આ રીતે આપ્યું છે જો f of x equals to ध्यान रखो बेटा f of x equals to x cube plus 3 when x is not equals to 0 and 1 when x is equals to 0 बराबर है जो when x is not equals to 0 f of x is x cube plus 3 and when x
equals to 0, f of x is equals to 1. અને શું કહ્યું છે તો આ ફંક્શન કન્ટિન્યુઅસ નથી at x equals to 0 એવું પ્રૂવ કરવાનું છે. બરાબર. તો પહેલી મારી વાત સમજો. લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ નું યુઝ કરવું પડશે. પહેલા એ સમજી તો કે ના. કેમ? તો જો 0 ની લેફ્ટ સાઈડ માટે આ ફંક્શન x³ + 3, સેમ વે રાઈટ હેન્ડ સાઈડ માટે બી ફંક્શન તો એના જ ચેન્જ થતું નથી. તો ફંક્શન જો ચેન્જ ના થતું હોય તો પછી શું કામ લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટના જમેલામાં પડવાનું બેટા? તો આપણે ડાયરેક્ટ જ કેલ્ક્યુલેટ કરીશું અને આમાં લિમિટ x ટેન્ડ્સ ટુ 0 f of x ની જગ્યાએ x³ + 3 જ આવશે. તો x³ + 3 એની લિમિટનો આન્સર તમે કેલ્ક્યુલેટ કરશો તો 3 આવશે. આવી ગયો બેટા 3 આન્સર. અને શું સાથે સાથે ચેક કરશો? f of 0. ચલો f of 0 નો આન્સર પણ 3 જ આવશે. ના સોરી 3 નહીં આવે. હવે સમજાવો. જો x = 0 એટલે x ની જગ્યાએ જો 0 મૂકો એટલે f of 0 નો આન્સર આવે બેટા 1. ખબર પડી? જો ઉતાવળમાં 3 ના મૂકતા આ f of x ના આવે, આ આવશે. x = 0 તો f of x 1 થાય એટલે f of 0 નો આન્સર 1 થાય. અને જુઓ તમે શું થયું બેટા? લિમિટ x ટેન્ડ્સ ટુ 0 f of x નો આન્સર અને f of 0 નો આન્સર બંને ઇક્વલ આયા? ના. ધેટ મીન્સ they are not equal. એનો મતલબ બેટા f of x is not continuous. not continuous ને બેટા discontinuous પણ કહેવાય. not continuous ને શું કહેવાય? discontinuous. તો at x equals to 0 our f of x is not continuous. આપણું ફંક્શન કન્ટિન્યુઅસ નથી. ક્લિયર થઈ ગયું? બહુ સિમ્પલ વાત છે. તો જોઈ લો આ ક્વેશ્ચન્સ. આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ.